અશક્ય ઘટના અશક્ય એટલે શું કે જેની શક્યતા જ નથી,
અશક્ય ઘટનાઓ કે ભાઈ સંભવિત નથી. અને તમે સમજો કે પાસો ઓછા છે, પાસા માટે છ જો નંબર નો એમ તો કે ભાઈ સાત હોય ખબર જ છે કે પાસાની અંદર છ અંક સુધીના જ દોરતા કેમ હોય. સાત છે એ શક્ય છે નહીં, અશક્ય ઘટના. અથવા તો આપણે એમ કહીએ કે ભાઈ કાળ અને છાપ સિક્કો ઉછાળે બે સાથે મળે, બે સાથે મળે એક જ સિક્કો છે ઉછાળો બે સાથે મળે એવું પણ શક્ય છે નહીં. તેથી એને આપણે ખાલી ગણ કહીએ છીએ. પછી જોઈએ ચોક્કસ ઘટના. ચોક્કસ ઘટના બનશે જો કે ભાઈ એક વિશિષ્ટ ઉપકરણ છે કેવું કહેવાય, અંતર સવકાશની અંદર વિશિષ્ટ ઉપકરણને ચોક્કસ ઘટના કહેવામાં આવે છે. કેવી ઘટના હોય કે ભાઈ ચોક્કસ જ છે કે ભાઈ ખાસ એ જો એક પૂરક ઘટના. પૂરક ઘટના એટલે શું? તો કે જે ઘટના છે બરાબર છે નિદર્શ અવકાશ છે બરાબર, એ નિદર્શ અવકાશની અંદર જે ગ્રહ કેવો છે એ સિવાય જે વધારાનો ઘટક છે અથવા તો એમાં સમાવેશ ન થતો હોય એવા ઘટકને શું કહેવામાં આવે છે? પૂરક ઘટક કહેવામાં આવે છે. પૂરક ઘટકના સંકેતમાં એ ડેશ એ બાદ અથવા તો એસી વડે દર્શાવીએ છીએ. હવે જોઈએ છેદ ઘટના. વધારે કે આપણે છે પૂરક ઘટના શોધવી તો કેમ શોધી શકાય? તો પૂરક ઘટના એટલે આપણે સમજો કે આ રીતે છે એની અંદર એક છ નંબર આપેલો છે. કેટલા નંબર સમજો કે થી છ અને સાત થી દસ નંબર આપેલા છે અને આપણે એ કીધેલો છે. તો પૂરક ઘટના કઈ રીતે મળે? તો કે પૂરક ઘટના યુ માઇનસ એ બરાબર એ ડેસ મલ્ટી ડેસ તો એ બાદ તો કે યુ ની અંદર કેટલા નંબર છે? નિદર્શ અવકાશ તો કે એક થી દસ. કેટલા છે? એક થી ને દસ.
બને છે કે જેમાં ચાર છે શૂન્ય તો તો ખાલી હોય કાંઈ બનતું ન હોય ત્યાં શું બને છે પરસ્પર વિધારક ઘટના હવે જોઈએ આપણે તફાવત ઘટના બરાબર કા આ શું થયું આપણી તો કે પ્રાથમિક ઘટનાઓ